જય શ્રી કૃષ્ણ મિત્રો. શું તમે એરફોન લેવાનું વિચારી રહ્યા છો કે કોઈ પણ અન્ય પ્રોડક્ટ લેવાનું વિચારી રહ્યા છો? તમે ઓનલાઈન બાય કરો છો કે પછી માર્કેટમાંથી લો છો? ઓનલાઈન બાય તમે કરતા હોય છો બરાબર, જેમ કે આ રેડમી સોનિક બેસ છે. હવે આ મેં 6 મહિના પહેલાં લીધું હતું. તો પ્રોબ્લેમ શું આવે કે વાયર ખેંચાવાના કારણે એક જમણી સાઈડનું બંધ થઈ ગયું બરાબર. તો એની વોરંટી હતી 6 મહિના. 6 મહિના પહેલાં મેં બદલી નાખી. આજે મેં એનું અનબોક્સિંગ કર્યું, એ પણ તમે જોઈ બરાબર. થોડીક વાતો તમારી સાથે શેર કરી. તમે પ્રોડક્ટ બાય કરો છો બરાબર, તો બધી માહિતી તો આપેલી છે, પણ એ તો આપણે જોતા હોઈએ છીએ. પણ ઘણી વખત વાયરની ક્વોલિટી પણ જોવી પડતી હોય બરાબર, એ પણ ખાસ જોવો છો બરાબર. અને સાંભળવામાં એકદમ ક્લિયર જ છે બરાબર, બીજો કોઈ પ્રોબ્લેમ નથી. પણ પ્રોડક્ટ બાય કરતા પહેલાં બધી માહિતી લેવી અને સૌથી મોસ્ટ છે કે તમે જે રિવ્યૂ લેવાનું, એ પ્રોડક્ટનું જે રિવ્યૂ એ જે તમે એમેઝોન, ફ્લિપકાર્ટ કે ઈ-કોમર્સ સાઇટની જેટલી પણ વેબસાઇટ છે એની નીચે તમે પ્રોડક્ટ તો પહેલાં ના જુઓ, પણ પહેલાં જે રિવ્યૂ જેને બાય કરેલું છે એ તમે જુઓ બરાબર, પછી તમે પ્રોડક્ટ ખરીદો. કેમ કે લોકોનો અભિપ્રાય, રિવ્યૂ, ફોટા એકદમ જોશો તો તમને ખ્યાલ આવશે બરાબર. તમે મને સાંભળી રહ્યા છો કે આ રેડમી સોનિક બેસ વાયરલેસ એરફોન્સ તમે સાંભળો છો. અને મેં આનું અનબોક્સિંગ કર્યું તો આ જે પ્રોડક્ટ છે એ તમને રિઝલ્ટ પણ આમાં તમે સારો એવો મળી જશે બરાબર. તો આ પ્રોડક્ટનું અનબોક્સિંગ મેં કર્યું છે, જોજો સારું છે બરાબર. અને એરફોન સારો છે, અને પણ છતાં તમારો અભિપ્રાય કોમેન્ટમાં મને જરૂર શેર કરજો. જેને બાય કર્યું છે બરાબર, બીજી કંઈ માહિતી તો નથી, પણ આ જે ડિસ્ક્રિપ્શન છે અંદર એક કાગળિયું આવે છે, બીજું કશું આવતું નથી. અને એરબસ આવે છે, જે 2 એરબસ આવે અને એક આ આવે, એટલે 3 એરબસ આવે જોડી સાથે. આઈ હોપ કે તમે ઘણી બધી પ્રોડક્ટ દિવાળી નજીક આવી રહી છે, ફેસ્ટિવલની ઓફરો આવતી જશે, લોભાવતા નહીં બરાબર. તમારી સાચી પ્રોડક્ટ તમારે જે લો એ ખરેખર દુકાનથી પરચેસ કરો, દુકાનથી અને મોટી ઇલેક્ટ્રોનિક્સની દુકાન હોય ત્યાંથી નજીકથી પરચેસ કરો, જેથી કરીને એમને પણ થોડીક આવક થશે બરાબર. એમનું જે ગુજરાન છે એ પણ ચાલશે. સૌથી ખાસ વાત તો નાના જે વેપારીઓ છે, જે મધ્યમથી નાના વેપારીઓ છે, એમને પણ થોડોક સપોર્ટ મળી છે બરાબર. દિવાળી છે તો કોઈને થોડી નાની ખુશી પણ તમે આપી શકો છો બરાબર. તો વધુ કેર નહીં કરું અને વિડીયો થોડો લાંબો થઈ જશે બરાબર. તો રેડમી સોનિક બેસ વાયરલેસ એરફોન છે બરાબર. આમાં તમને 12 કલાક ચલાવી શકો છો બરાબર. અને નોઇઝ કેન્સલેશન પણ સાથે આવે છે, એટલે તમે બહારનો અવાજ છે થોડો ઓછો મળી શકે છે. IP4X પ્લસ વોટરપ્રૂફ છે, એટલે વોટરપ્રૂફવાળું છે બરાબર. અને 6 મહિનાની વોરંટી આવે છે. અને જો તમે બાય ચાન્સ વોરંટીમાં 1-8 મહિનો રહી ગયો અને તમારું ખરાબ થઈ ગયું તો તરત તમે બદલાવી દેજો, કેમ કે પછી વોરંટી કર્યા પછી કોઈ કામનું નથી આવતું બરાબર. તો મારે 10 દિવસ હતા, મેં વાપર્યું, મને ગમ્યું છે, સારું રિઝલ્ટ છે. પણ કદાચ વાયર ખેંચાઈ જાય અને અવાજ બંધ થઈ જાય તો ટેન્શન ના લેતા આપણે 6 મહિનાની જે વોરંટી આવે છે એનો તમે ઉપયોગ કરી લેજો. અને જે સર્વિસ સેન્ટર છે ત્યાં જજો, તમને બદલી આપવામાં આવશે અને સારો રિસ્પોન્સ પણ આપવામાં આવશે બરાબર. અમારું સર્વિસ સેન્ટર છે ઇન્ડિયા રોડ બરાબર. તો મેં ત્યાં જઈને બદલી નાખી હતી અને એ લાવ્યા પછી મેં અનબોક્સિંગ કર્યું છે બરાબર. તો
નિહાળો. પસંદ આવે તો બધું શેર કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બરાબર, અનબોક્સિંગ પ્રોડક્ટ ચેનલમાં. તો આવજો. જય શ્રી કૃષ્ણ. કયું હોય નવા વિડીયો સાથે. અને માફ કરજો કેમ કે બહારનો જે અવાજ છે, ચાલો હું મારા કારખાને છું. બરાબર, તો આવજો અને પ્રોડક્ટને જરૂર નિહાળજો. બરાબર, જય શ્રી કૃષ્ણ.